હેલો ફ્રેન્ડ્સ, માનસી મેન્યુમાં તમારું સ્વાગત છે। આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટેસ્ટી અને પચવામાં હલકું એવું ખીચુની રેસીપી। ફક્ત 5 જ મિનિટમાં આ ખીચું બની જાય છે। આ ખીચું બનાવવામાં ચોખાનો લોટ, ઘઉંનો લોટ કે મકાઈનો લોટનો ઉપયોગ કર્યા વિના આ ખીચું બનાવીશું। આ ખીચું બનાવવું ખૂબ જ આસાન છે અને હલકી ફૂલકી ભૂખમાં આ ખીચું બનાવીને ખાઈ શકાય છે। તો ચાલો ખીચું બનાવવાનું શરૂ કરીએ। હવે ખીચું બનાવવા માટે મેં અહીંયા 2 કપ પતલા પૌવા લીધા છે। હવે આ પૌવાને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીશું। પૌવાનો અધકચરો ભૂકો કરવાનો છે, પાવડર નહીં કરવાનો। આ ખીચુમાં જાડા પૌવાનો ઉપયોગ નહીં કરવાનો। પૌવાને ગ્રાઇન્ડ કરી લઈએ। તો મેં આ રીતે પૌવાનો અધકચરો ભૂકો કર્યો છે, પાવડર નથી કર્યો। બે કપ પતલા પૌવાનો અધકચરો ભૂકો કરશો તો તેનો 1 કપ પાવડર બનશે। હવે એક વાસણ લઈશું અને તેમાં 2.5 કપ પાણી લઈશું। જે કપથી પૌવાનો પાવડર લો તે જ કપથી 2.5 કપ પાણી લેવાનું છે। અઢી કપ પાણી ઉમેર્યા પછી હવે પાણીમાં અધકચરું વાટેલું જીરું ઉમેરીશું। તમે આખું જીરું પણ ઉમેરી શકો છો। વાટેલા જીરાનો ટેસ્ટ ખીચુમાં ખૂબ જ સરસ આવશે। હવે તેમાં 1 ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું। સફેદ તલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। જો તમે તલ ઉમેરી ખીચું ક્યારેય ના બનાવ્યું હોય તો ચોક્કસ બનાવજો। હવે તેમાં 1/2 ટીસ્પૂન જેટલો અજમો ઉમેરીશું। અજમો ઉમેરવાથી ખીચું પચવામાં સહેલું રહે છે। સાથે જ 1 ચપટી હિંગ ઉમેરીશું, બિલકુલ ઓપ્શનલ છે। હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। અહીંયા પાપડ ખાર કે સોડાનો ઉપયોગ નથી કરવાનો। હવે તેમાં 2 ટીસ્પૂન જેટલા લીલા મરચાં ઝીણા કટ કરીને ઉમેરીશું। અહીંયા તમે મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકો છો। મરચાંનો ટેસ્ટ તમારા પ્રમાણે વધારે ઓછો કરી લેવાનો છે। હવે તેમાં 1/2 કપ જેટલી કોથમીર ઉમેરીશું। કોથમીરનો ટેસ્ટ ખીચામાં ખૂબ જ સરસ આવે છે। હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ। મિક્સ થઈ જાય એટલે તેને બરાબર ઉકળવા દઈએ। પાણી થોડું ઉકળે એટલે તેમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ ઉમેરવાથી ખીચું એકદમ સોફ્ટ અને શાઇની બનશે। હવે તેલને પાણી સાથે સારી રીતે મિક્સ કરીને ઉકળવા દઈશું। તો લગભગ 3 થી 4 મિનિટમાં જ પાણી સરસ ઉકળવા લાગ્યું છે। હવે બધું જ એકવાર મિક્સ કરી લઈએ અને તેમાં પૌવાનો પાવડર ઉમેરીશું। થોડો પાવડર ઉમેરતું જવાનું છે અને આ રીતે વેલણની મદદથી મિક્સ કરતું જવાનું છે। પાવડરની કણી ના થવી જોઈએ। આ રીતે બધું જ બરાબર મિક્સ કરી દેવાનું છે। એકસાથે બધો જ પાવડર ક્યારેય નહીં એડ કરવાનો, નહીં તો લમ્સ પડશે। જો તમને આ સમયે પાણી ઓછું પડે તો એ પૌવાની ક્વોલિટી ઉપર ડિપેન્ડ કરે છે। તો તમારે અહીંયા હૂંફાળું ગરમ પાણી ઉમેરવાનું, ઠંડુ પાણી ક્યારેય ના ઉમેરતા। તમે જોઈ શકો છો સરસ ખીચું મિક્સ થઈ ગયું છે। હવે તેને 2 મિનિટ માટે ચડવા દઈશું। તો 2 થી 3 મિનિટમાં જ ખીચું સરસ ચડી ગયું છે। હવે ખીચાને બરાબર મિક્સ કરી દઈએ। હવે એક બાઉલને તેલથી ગ્રીસ કરીને લીધો છે, તેમાં ખીચું ભરી દઈએ। હું ખીચુંને અલગ રીતે સર્વ કરું છું। તમે આ ખીચાને પ્લેટમાં લઈ તેમાં તેલ અને આચાર મસાલો લગાવીને ખાઈ શકો છો। બાઉલમાં સરસ ખીચું ભરી દીધું છે। હવે એક પ્લેટ લઈશું અને આ રીતે પ્લેટને બાઉલ ઉપર રાખીને પલટાવીશું અને તમે જોઈ શકો છો આસાનીથી બાઉલ અલગ થઈ જાય છે। હવે ખીચુમાં ઉપરથી સિંગતેલ ઉમેરીશું। સિંગતેલનો ટેસ્ટ ખીચુમાં ખૂબ જ સરસ લાગે છે। તમે સિંગતેલની જગ્યાએ કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો, પણ ખીચું તો સિંગતેલમાં જ ખૂબ જ સરસ લાગે। આ રીતે 2 થી 3 ચમચી સિંગતેલ લગાવી લઈએ। આ ખીચું ગરમા ગરમ જ ખાવાનું, ઠંડુ થશે તો ખાવામાં મજા નહીં આવે। હવે તેના ઉપર આચાર મસાલો લગાવીશું। ખીચુમાં આચાર મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। તમારે આચાર મસાલો ના લગાવવો હોય તો લાલ મરચું પાવડર પણ લગાવી શકો છો। તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછો કરી લેવાનો છે। તો તૈયાર છે એકદમ ટેસ્ટી અને ચટપટું પૌવાનું ખીચું। તમે આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।